વેલકમ ટુ ચેતુસ કિચન। આજે આપણે બનાવીશું ગુંદાનો ઇન્સ્ટન્ટ અથાણું અને મેથીઓ મસાલો। તો અહીંયા આપણે 250 ગ્રામ જેટલા ગુંદા લીધેલા છે। અહીંયા આપણે 100 ગ્રામ રાઈના કુરિયા લીધા છે અને 50 ગ્રામ મેથીના કુરિયા લીધા છે। આ બજારમાં ગમે તે કરિયાણાની દુકાન ઉપર રેડીમેડ તૈયાર મળી જ જાય છે। અને અહીંયા 50 ગ્રામ આપણે મીઠું લીધું છે અને 50 ગ્રામ આપણે લાલ મરચું લીધું છે અને 1 ચમચી આપણે હિંગ લીધેલી છે અને 1 ચમચી અહીંયા હળદર લીધેલી છે। ને અહીંયા વઘાર માટે આપણે 3 ચમચી જેટલું એટલે કે 50 ગ્રામ જેટલું આપણે તેલ લીધેલું છે। તો આપણે પહેલાં મેથીઓ મસાલો બનાવવાની શરૂઆત કરશું। તો પહેલાં આપણે મેથીના કુરિયા લેશું, એક મિક્સર જારની અંદર ઉમેરી દઈશું અને પલ્સ ઉપર રિવર્સ સાઈડ આપણે બટન ફેરવી અને 1 થી 2 વાર ફેરવી લેશું। એકદમ દરદરો પાવડર આપણે કરવાનો છે આનો। અહીંયા આપણે મેથીના કુરિયાનો આવો દરદરો ભૂકો કરી લીધો છે અને આપણે પાછું બાઉલની અંદર કાઢી લેશું। એવી જ રીતે રાઈના કુરિયા પણ આપણે 1 થી 2 વાર કરી અને દરદરો ભૂકો કરવાનો, કારણ કે રાઈના કુરિયા તો આમ તો સરસ જ હોય છે, છતાં 1 કે 2 વાર આપણે કરી લઈએ। આનો પણ આપણે દરદરો ભૂકો કરી લીધો છે। હવે આપણે દરદરો ભૂકો કરી લેવાનો છે અને એ પણ પાછું બાઉલમાં આપણે કાઢી લેશું। અહીંયા આપણે જે 3 ચમચી તેલ લીધેલું એ આપણે પહેલાં ગરમ મૂકી દઈશું। તેલ ગરમ થાય તે આપણે મસાલો બનાવવાની તૈયારી કરી લઈશું। પહેલાં આપણે એક નાનું વાસણ લઈશું, એની અંદર આવી રીતે આપણે રાઈના કુરિયા આપણે ગોઠવી દઈશું, એટલે કે હરખા નાખી દઈશું। હવે આપણે મેથીના કુરિયા નાખશું। અહીંયા આપણે જે હળદર લીધેલી એ અહીંયા વચ્ચે ઉમેરી દઈશું, થોડુંક ખાડા જેવું રાખશું અહીંયા। અને જે હિંગ લીધેલી એ પણ અહીંયા આપણે ઉમેરી દઈશું। અને આપણે જે મીઠું લઈએ એને શેકીને જ લેવાનું છે। આ મીઠું મેં કઢાઈની અંદર શેકી લીધું છે, એટલે કે એમાં પાણી ન થાય આપણા અથાણાની અંદર, તો આ મીઠું મેં શેકીને જ લીધેલું છે। જ્યારે તમે અથાણાની અંદર મીઠાનો ઉપયોગ કરો એ શેકીને જ લેવાનું। અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે અને એને ઠંડુ થવા દઈશું। જ્યારે ઉફાળું થાય એટલે આપણે મસાલાની ઉપર ઉમેરી દઈશું। હવે આને આપણે ઠંડુ થવા દઈશું અને પછી મીઠું અને મસાલો ભેળવી લઈશું। ત્યાં સુધીમાં આપણે ગુંદામાંથી ઠળિયા કાઢી લઈએ અને ચીકાશ કાઢી લઈશું। પહેલાં આપણે ગુંદાને ડાળખી અને આ ટોપી અલગ કરી લઈશું। બધા ગુંદામાંથી આવી રીતે આમ કાઢી લેવાનું। હવે આપણે ગુંદાની અંદરથી આપણે ઠળિયા કાઢવાના છે, તો આપણે 2 રીતે કાઢી શકીએ ગુંદામાંથી। એક આપણે હથેળી વડે પણ ભાંગીને આપણે કાઢીએ। આ હથેળીનો આ ભાગ હોય એને અહીંયા આવી રીતે પ્રેસ કરીએ એટલે આમાં 2 ભાગ થઈ જાય છે અને ચમચી વડે આપણે આવી રીતે આને બહાર ઠળિયાને કાઢી લેવાનું અને એક થાળીની અંદર કાગળ કે કોઈ પેપર રાખી દેવાનું, એટલે એ આપણે જે ગુંદાની ચીકાશ હોય આપણી થાળીમાં ચોટે ને એ બધું કાગળમાં જ રહી જાય। તો આવી રીતે આપણે બધા ગુંદા ભાંગી લેશું। અને એક બીજી રીતે એક નાનો આપણે દસ્તો લેવાનો ને એની ઉપર આવી રીતે આમ ધીમેકથી આપણે આમ પ્રેસ કરવાનું ને પાછું પણ આ ઉપર મોઢું પડી જશે એટલે એની અંદરથી આપણે ચમચીના પાતળા દાંડલાથી કે ચાકુથી કે ગમે એ રીતે સહેલાઈથી આપણે ઠળિયો બહાર નીકળી જાય છે। તો આવી જ રીતે આપણે બધા ગુંદામાંથી ઠળિયા બહાર કાઢી લેશું। અને ગુંદાની અંદરથી આપણે ચીકાશ કાઢવાની, તો ચપટીમાં મીઠું લેવાનું અને આપણે આની અંદર ભરી અને આવી રીતે આંગળી ફેરવવાની। આંગળીમાં આવું મીઠું લેવાનું અને આમ કરી ફેરવાનું, એટલે બધી ચીકાશ આપણા હાથમાં આવી જશે બહાર। જો આવી રીતે આમ ચીકાશ આપણી નીકળી જશે। આવી જ રીતે આપણે બધા ગુંદાની અંદરથી આપણે ચીકાશ કાઢી લેશું। આપણે આંગળી ફેરવીએ એટલે આપણા ગુંદામાંથી બધી ચીકાશ નીકળી જાય છે અને એકદમ મસ્ત એવા ગુંદા આપણા થઈ જાય છે। તો આવી રીતે બધા ગુંદામાંથી આપણે ચીકાશ કાઢી લેશું।
અહીંયા આપણો મસાલો એકદમ ઠંડો થઈ ગયો છે અને હવે આપણે જે મસાલો લાલ મરચું પાવડર લીધેલો એ અહીંયા ઉમેરી દઈશું અને જે મીઠું લીધેલું એ પણ ઉમેરી દઈશું અને બધું સરસ મિક્સ કરી લઈશું. આપણે આ મસાલો આપણે બજારેથી લાવીએ તો બહુ મોંઘો પડે છે અને તો ગામમાંથી મોંઘો મસાલો લાવો એના કરતાં આપણે ઘરે જ તૈયાર કરીએ. આપણે બજાર જેવો જ આપણે ઘરે મસાલો તૈયાર કરવો છે. અહીંયા તમને વરિયાળીનો સ્વાદ ભાવતો હોય તો તમે વરિયાળી ઉમેરી શકો છો. અહીંયા આપણે વરિયાળી નથી ઉમેરેલી. અહીંયા આપણો મેથીયો મસાલો તૈયાર છે, અથવા તમે એમ કહી શકો કે અચાર મસાલો જે બજારમાં મળે છે એવો જ આપણે ઘરે તૈયાર કરેલો છે. ચોખ્ખો અને સસ્તો થાય છે આપણા ઘરે બનાવીએ તો આ મસાલો તમે એરટાઇટ કન્ટેનરમાં ભરી અને વરસ દિવસ સુધી સ્ટોર કરી રાખો, આમાં કાંઈ જ થતું નથી. તો આવી રીતે તમે પણ બનાવી શકો છો અને સસ્તો અને સારો પડે છે. તો હવે આમાંથી આપણે થોડો મસાલો લઈ અને જે ગુંદા આપણે તૈયાર કરેલા ઠળિયા કાઢીને એમાં આ મસાલો આપણે ભરી લેશું. આવી રીતે ગુંદાને સેજ પ્રેસ કરી એટલે ઉપરથી મોઢું પડી જાય છે અને અંદર આપણે આ મસાલો સરસ આપણે દાબીને ભરી લેવાનો. આવી જ રીતે આપણે બધા ગુંદા ભરી લેશું. અહીંયા આપણે બધા ગુંદા ભરી લીધા છે અને આપણે ગુંદાનું ઇન્સ્ટન્ટ અથાણું બનાવીએ છીએ. અને અત્યારે કેરી પણ સારા પ્રમાણમાં આવી નાની નાની આવે છે અને આપણે ઇન્સ્ટન્ટ કેરી અને ગુંદાનું અથાણું આપણે અત્યારે બનાવીએ છીએ. તો હવે આને કેરીને આપણે વચ્ચેથી ગોટલી કાઢી ધોઈ લીધી હતી મેં સરસ અને નાની નાની કટકી કરી અને આને મસાલા સાથે ભેળવી અને આ બરણીમાં હારે ભરી દઈશું આપણે. અહીંયા આપણે 1 ચમચી જેટલો મસાલો લેશું અને કેરીમાં મિક્સ કરી દઈશું. બધું સરસ મિક્સ થઈ ગયું છે. બધું હારે મિક્સ કરી અને બરણીમાં ભરી લેશું. આ ગુંદા આપણે એકદમ સરસ અહીંયા ભરી અને બરણીમાં લઈ લીધા છે અને આ મેં અહીંયા તેલ ગરમ કરી અને ઠંડુ કરી લીધું છે. તો હવે અહીંયા આપણે તેલ ઉમેરી દઈશું કે આપણા ગુંદા ખરાબ ન થાય, તો એવા ને એવા સરસ આપણા ગુંદા રહે એના માટે અહીંયા આપણે તેલ ઉમેરી દઈશું. તો અહીંયા આપણું ઇન્સ્ટન્ટ કેરી અને ગુંદાનું અથાણું તૈયાર. તો તૈયાર છે આપણું અહીંયા ગુંદાનું ઇન્સ્ટન્ટ અથાણું અને મેથીયો મસાલો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.